નમસ્તે મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આરએચ એજ્યુકેશનમાં. તો મિત્રો, આ વિડીયોમાં વિવિધ વિજ્ઞાન અને તેનું અભ્યાસ ક્ષેત્રના 25 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોઈશું, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમે તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિજ્ઞાન અને તેનું અભ્યાસ ક્ષેત્ર જેનો પહેલો પ્રશ્ન જોઈએ, રેશમી કાપડ બનાવવા માટે રેશમના કીડા ઉછેરને શું કહે છે? તો રેશમી કાપડ બનાવવા માટે રેશમના કીડા ઉછેરને સેરીકલ્ચર કહેવામાં આવે છે. ગુજરાતીમાં તેમને રેશમશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ, જમીનના ખાડા ટેકરાનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યું છે? તો જમીનના ખાડા ટેકરાનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે એ ટોપોલોજી છે, જેમને ગુજરાતીમાં ભૂશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ પ્રશ્ન છે એ સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ, ધરતીકંપ અને તેની સાથે સંકળાયેલી ઘટનાઓનો અભ્યાસ કરતું વિજ્ઞાન ક્યું છે? તો એ છે સિસ્મોલોજી, જેમને ગુજરાતીમાં ભૂકંપશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન જોઈએ, હવામાનના લક્ષણો અને તેમાં થતા ફેરફારનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યું છે? તો એ છે મીટિઓરોલોજી, જેમને ગુજરાતીમાં હવામાન શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન જોઈએ, જુદી જુદી વનસ્પતિની ઉત્પત્તિ અને તેનું વર્ગીકરણ કરતું વિજ્ઞાન ક્યું છે? તો એ છે બોટની, જેમને ગુજરાતી ભાષામાં વનસ્પતિશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન જોઈએ, વિવિધ ધાતુઓની ઉત્પત્તિ, સંશોધન, શુદ્ધિકરણ વગેરેના વિજ્ઞાનને ક્યાં નામે ઓળખવામાં આવે છે? તો તેમને મેટલર્જીના નામે ઓળખવામાં આવે છે. ગુજરાતીમાં તેમને ધાતુ વિજ્ઞાન પણ કહેવામાં આવે છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન જોઈએ, મૂર્તિઓ અને તેના વિવિધ મુદ્દાઓનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યું છે? તો એ છે આઇકોનોલોજી, જેમને ગુજરાતીમાં મૂર્તિશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન જોઈએ, ફળ, ફૂલ, શાકભાજી વગેરેનો અભ્યાસ કરતા વિજ્ઞાનને ક્યાં નામે ઓળખવામાં આવે છે? તો તેમને હોર્ટિકલ્ચરના નામે ઓળખવામાં આવે છે. ગુજરાતીમાં તેમને બાગાયત શાસ્ત્ર કહેવામાં આવે છે. ત્યારબાદ નવમો પ્રશ્ન જોઈએ, ખડકોના પ્રકાર અને ગુણધર્મોનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યું છે? તો ખડકોના પ્રકાર અને ગુણધર્મોનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે એ લિથોલોજી છે, જેમને ગુજરાતીમાં ખડકશાસ્ત્ર કહેવામાં આવે છે. ત્યારબાદ દસમો પ્રશ્ન જોઈએ, વાયરસ અને તેના રોગોનો અભ્યાસ કરતા વિજ્ઞાનને ક્યુ વિજ્ઞાન કહેવાય છે? તો તેમને વાયરોલોજી કહેવાય છે, જેમને ગુજરાતીમાં વાયરસ શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન જોઈએ, શેવાળ કે લીલનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યું છે? તો શેવાળ કે લીલનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે એ ફાયકોલોજી છે, જેમને ગુજરાતીમાં શેવાળનું શાસ્ત્ર કહેવામાં આવે છે. ત્યારબાદ બારમો પ્રશ્ન જોઈએ, વૃદ્ધને થતા રોગો અને વૃદ્ધત્વની અસરનો અભ્યાસ કરતા વિજ્ઞાનને ક્યુ વિજ્ઞાન કહેવાય છે? તો તેમને જીરોન્ટોલોજી કહેવાય છે, ગુજરાતીમાં તેમને વૃદ્ધત્વ શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ તેરમો પ્રશ્ન જોઈએ, ચામડીના રોગોનો અભ્યાસ કરતા શાસ્ત્રને ક્યુ શાસ્ત્ર કહેવાય છે? તો તેમને ડર્મેટોલોજી કહેવાય છે, ગુજરાતીમાં તેમને ત્વચા શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન જોઈએ, પ્રાચીન ઇમારતો અને બાંધકામો તેમજ પ્રાચીન વસ્તુઓનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યું છે? તો એ છે આર્કિયોલોજી, જેમને ગુજરાતીમાં પુરાતત્વ શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન જોઈએ, જીવજંતુઓનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યું છે? તો એ છે એન્ટોમોલોજી, જેમને ગુજરાતીમાં જંતુશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સોળમો પ્રશ્ન જોઈએ, માનવીની ઉત્પત્તિ તથા તેના વિકાસનો અભ્યાસ કરતા શાસ્ત્રને ક્યુ શાસ્ત્ર કહેવામાં આવે છે? તો તેમને એન્થ્રોપોલોજી કહેવામાં આવે છે, જેમને ગુજરાતીમાં નૃવંશ શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન જોઈએ, વૃક્ષો અને વનસ્પતિનો અભ્યાસ કરતું વિજ્ઞાન ક્યું છે? તો વૃક્ષો અને વનસ્પતિનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે એ આર્બોરોકોલોજી છે, જેમને ગુજરાતીમાં વૃક્ષોનું શાસ્ત્ર કહેવામાં આવે છે. ત્યારબાદ અઢારમો પ્રશ્ન જોઈએ, શબ્દનો ઉદ્ભવ અને વિકાસનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યું છે? તો એ છે ઇટિમોલોજી, જેમને ગુજરાતીમાં વ્યુત્પત્તિ શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન,
ક્ષ કિરણો તથા અન્ય કિરણોત્સર્ગ પદાર્થનો અભ્યાસ કરતા શાસ્ત્રને ક્યુ શાસ્ત્ર કહેવાય છે? તો તેમને રેડિયોલોજી કહેવાય છે. ગુજરાતીમાં તેમને કિરણોત્સર્ગ શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 20મો પ્રશ્ન જોઈએ. શરીરનું અસ્થિતંત્ર અને આંતરિક બંધારણનો અભ્યાસ કરતું શાસ્ત્રને ક્યુ શાસ્ત્ર કહેવાય છે? તો તેમને એનાટોમી શાસ્ત્ર કહેવાય છે. ગુજરાતીમાં તેમને શરીર બંધારણ શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 21મો પ્રશ્ન જોઈએ. સમુદ્રના મોજા, ભરતી, ઓટ અને તેના પેટાળનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યુ છે? તો એ છે ઓશનોગ્રાફી, જેમને ગુજરાતીમાં સામુદ્રિક વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 22મો પ્રશ્ન જોઈએ. ફૂગથી થતી અસરો, રોગો અને ફાયદાનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યુ છે? તો એ છે માઇકોલોજી, જેમને ગુજરાતીમાં ફૂગનું શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 23મો પ્રશ્ન જોઈએ. પ્રાણીઓની ઉત્પત્તિ અને વિકાસનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યુ છે? તો એ છે ઝૂલોજી, જેમને ગુજરાતીમાં પ્રાણીશાસ્ત્ર કહેવામાં આવે છે. ત્યારબાદ 24મો પ્રશ્ન જોઈએ. મનુષ્યના વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યુ છે? તો મનુષ્યના વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે એ સાયકોલોજી છે, જેમને ગુજરાતીમાં માનસશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 25મો પ્રશ્ન જોઈએ. બાળકોના વિવિધ રોગોનું નિદાન અને સારવારનો અભ્યાસ કરતું શાસ્ત્ર ક્યુ છે? તો બાળકોના વિવિધ રોગોનું નિદાન અને સારવારનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે એ પીડિયાટ્રિક છે, જેમને ગુજરાતીમાં બાળ રોગ શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતા વિવિધ વિજ્ઞાન અને તેના અભ્યાસ ક્ષેત્રના 25 વનલાઇનર પ્રશ્નો, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે, અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.